See now, why Shabana Mehta doesn't speak? Why Shabana Mehta doesn't speak about the events of her life? Why Shabana Mehta doesn't disclose the fact of her life? Why Shabana Mehta do not believe in elaborating the things? તો મને યાદ છે હું હાઈસ્કૂલમાં હતી ને એ ટાઈમ વાળીમાં મને મારી ફ્રેન્ડ સર્કલો જે હતા એ લોકો છોકરીઓ પૂછતી એમ કે શબાના અમે અમારા ફેમિલીની ને બધી અમારા મામા મોસાળ અમારા સગાવાલા બધાની વાતો અમે તને કરીએ છીએ યુ હેવ નેવર ટોક્ડ અબાઉટ યોર લાઈફ યુ હેવ નેવર એક્સપ્રેસ્ડ યોર સેલ્ફ ઇન ફ્રન્ટ ઓફ અસ એમ કે તું અમારાથી જુદારો રાખે છે શબાના તું અમને ફ્રેન્ડ સમજતી નથી એન્ડ દેટ્સ વાય દે વેર એ લોકોના માઇન્ડમાં એવું છોકરીઓના માઇન્ડમાં એવું ફીટ હતું કે શબાના થોડી પ્રેક્ટિકલ શબાના ઇઝ પ્રોફેશનલ એન્ડ શબાના બિલીવ્સ ઇન યુઝ એન્ડ થ્રો But see, at that time I had told that there is no issue at all. મેં એ લોકોને કીધું હતું મારી છોકરીઓને એ બેનપણીઓને કે ભાઈ if there is any issue then I would like to talk about that, but if there is not at all, but I have not at all any subject to talk about, તો હું કયા વિષય ઉપર વાત કરું and that is the fact of mine. રિયાલિટી છે મારી આ વસ્તુની કે ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ લાઈફમાં ઇવેન્ટ્સ દરેકને લાઈફમાં બનતી હોય છે પણ દેટ આ જે વસ્તુ છે ને મારી અંદર ફિક્સ ફોર્મ બેહી ગઈ છે ને જે કે કોઈ બી જગ્યાએ હું છે ને વસ્તુઓ ઇવન સ્થળ place, if I transfer myself from one place to another, if suppose I was in college Baroda, બરાબર સાવલી નિયર બરોડા બરાબર તો હું સાવલીથી વેન આઈ કમ એટ હોમ એટ ગાંધીનગર તો હું સાવલીનું આઈ ફોરગેટ એવરીથિંગ અબાઉટ સાવલી જ્યારે બસમાં બેહું એ જ સમયે અને જ્યારે હું ગાંધીનગરથી આઈ સ્ટાર્ટ માય જર્ની ટુવર્ડ સાવલી તો હું ઘરનું બધું ભૂલી જાઉં અને જેવી હું બસમાં બેહું એવી અને એવું આખું કોલેજનું કે લેક્ચર છે આજે અને મેસમાં જવાનું છે અને લંચનું કરવાનું છે આજે તો દેટ ઇઝ માય reality since beginning, since my childhood. And this aspect firmly મારા માઇન્ડમાં કન્વિન્સ્ડ કેમ છે કેમ કે I follow my papa. Seriously, this is my honesty. બધાને ખબર છે અમારા ફેમિલીમાં બી કે મારી અંદર બચપણથી છે ને પપ્પાની એક વસ્તુ ફિક્સ બેહી ગઈ છે એમ કે મને એ ખબર છે કે પપ્પાને જે ગઈકાલે કીધું હતું ને એમ કે કબીર ગ્રેવાલનો એરોગન્સ તો પપ્પાએ કીધું હતું કે આઈ ડિઝર્વ દેટ richness. Yes, I am Kabir Mehta, I am Kabir, I am arrogant personality. If I got relation and and I do not allow any single misbehavior in my system. I am such a boss, a dominating boss. And dominating boss હોય ઓથોરિટેટિવ ફિગર તો મને એક્ઝેક્ટ ઇંગ્લિશ નથી આવડતું બટ this સત્તાશાહી જે ઇન્સાન રૂલ કરી શકે એ જ ઇન્સાન લીડ કરી શકે અને આફ્ટર તમે કોઈ પ્લેસ છોડો સ્થળ છોડો વસ્તુ છોડો કે પ્રસંગ છોડો કે વ્યક્તિને છોડો કે સંબંધ કટ કરો તો after that there should be inside you કે the person, the place or the event doesn't exist at all. આ મારી રિયાલિટી છે. મને કોલેજમાં હતી એ વખતે મેં મારા ગ્રુપ હારેનો સંબંધ કટ કર્યો હતો ત્યારથી મારી આ એટલે ત્યારે બી મને બીજી બધી છોકરીઓ કોઈ પૂછે તો હું મારું એક જ હતું કે આઈ ડુ નોટ મને પૂછવાની જરૂરત નથી because the person doesn't exist at all for me. મારી આજુબાજુ પછી એ ફરે રાખે ને જે ઇન્સાન સાથેનો મેં સંબંધ કટ કર્યો હોય એની સાથે એક જ રૂમમાં રહેવાનું થાય. માની લો એ વખતે એવું હતું કે મારા જ ગ્રુપની એક છોકરી એકલી પડી ગઈ હતી અને મને મારા કોલેજના પ્રિન્સિપાલ અને લાઇબ્રેરિયન બંને આવી અને મને રીતસરનું
મને સમજાવ્યું એમ, મારી પાસે ઊભા રહીને વિનંતીથી સમજાવ્યું, કેમ કે એ લોકોને ખબર હતી કે ધીસ ગર્લ ઇઝ જિદ્દી ગર્લ એમ. પ્રિયંકા ચોપરાનું છે ને એમ કે જિદ્દી હે દિલ યે જિદ્દી હે, એના જેવું એમ. I was with the will કે I would not allow anyone to stay here in my room. હું કોઈને અલાવ નહીં કરું યાર મારા રૂમમાં રાખવા માટે. મારા ગ્રુપ સાથે મેં સંબંધ કટ કર્યો છે, તો મારા ગ્રુપમાંથી કોઈ પણ છોકરી મારા રૂમમાં રહેવી ન જોઈએ. તો દેટ ટાઈમ લાઇબ્રેરિયન વોઝ દેર અને પ્રિન્સિપાલ બી હતા, બરાબર. તો પ્રિન્સિપાલ આસ્ક લાઇબ્રેરિયન ટુ કન્વિન્સ મી. પ્રિન્સિપાલે લાઇબ્રેરિયનને એમ કીધું, મેડમ લાઇબ્રેરિયન લેડી હતા, તો એમણે પ્રિન્સિપાલે એ લાઇબ્રેરિયન લેડીને કીધું કે ભાઈ તમે છે ને કલ્પનાબેન આને સમજાવો ને શબાનાને એમ કે આ છોકરી જે એના ગ્રુપની છે એક કીર્તિ કરીને, તો એને એકલી છે તો એના રૂમમાં એ રાખે. તો દેટ ટાઈમ મને ખબર પડી કે ભાઈ પ્રિન્સિપલ સર ખુદ ઊભા છે અહીંયા આગળ, અને એ લાઇબ્રેરીને કહે છે કે યુ કન્વિન્સ આને શબાનાને. અને પ્રિન્સિપલ મારી હાજરીમાં પ્રિન્સિપાલે ખુદ કન્વિન્સ ન કરી શકે કેમ કે એ ઓથોરિટેટિવ ફિગર છે, બરાબર. તો એ વખતે લાઇબ્રેરિયન મને કન્વિન્સ કરે, મને ખબર પડવી જોઈએ કે મારે પ્રિન્સિપલને રિસ્પેક્ટ આપવાનું છે. તો ટુ ગીવ રિસ્પેક્ટ ટુ ધ પ્રિન્સિપાલ આઈ allowed that girl to stay in my room for 2 years. પ્રિન્સિપલની હાજરીને કારણે મારે પ્રિન્સિપાલનું અપમાન નહોતું કરવું, એ કારણોસર મેં એ છોકરીને, મારા ગ્રુપની એ છોકરીને મેં ઓકે કીધું. મેં કીધું લાઇબ્રેરિયન મેડમને, મેં કીધું ઓકે કંઈ વાંધો નહીં. મારી જે જીદ, મારી જે પોતાના રૂલ્સ, મારા રેગ્યુલેશન્સ હતા એને મેં એક્સાઇટ કરી દીધા. પણ what I want to tell that at that time even I had told that the person doesn't exist at all for me. અને એટલે મને કોઈ પછી કોઈ ફરક ન પડે મારી આજુબાજુ. ઇફ ફોર 2 years that girl stayed around me, મારા રૂમમાં જે છોકરી રહી, ઇંગ્લિશ કદાચ મારું દેર મે બી ગ્રામેટિકલ મિસ્ટેક્સ, એ છોકરી 2 વર્ષ સુધી મારી આજુબાજુ મારા રૂમમાં રહી. બટ that person, I had fixed in my mind that I have no relation with any girl of my group. કોઈ પણ 6-7 છોકરીઓ હતી, એમાંથી કોઈ સાથેનો મારો કોઈ રિલેશન નથી. મેં ખુદે રિલેશન કટ કરેલા હતા. એટ દેટ ટાઈમ નોટ અ સિંગલ ગર્લ વોઝ મારા માઇન્ડમાં કોઈ સિંગલ ગર્લ એક્ઝિસ્ટ એ કરતા જ ન હોય. આજુબાજુ ફેરે રાખે, મને કોઈ ફેર ન પડે. તો દેટ ઇઝ ધ મેન્ટાલિટી. અને એ મેન્ટાલિટી મારી અંદર ફિક્સ પહેલેથી છે, બચપણથી, ચાઇલ્ડહુડથી. એન્ડ ફોર દેટ ક્રેડિટ ગોઝ ટુ માય પાપા. હું જે કહું છું ને કે હું મારા પપ્પા જેવી છું આ કારણોસર, કે મને કોઈ ફરક નથી પડતો હતો. અને that thing I had written in my previous written content blog. You can see previously written content my blog ની પોસ્ટમાં લખેલું છે કે I am responsible for this present moment only. I am nowhere responsible for past. I am nowhere responsible for future. Whatever written on blog during the time of 2008 or 2011 to around 2016 or 2017, જે કશું પણ લખાયું હોય, જે કોઈ પણ પર્સનાલિટીઓને એની અંદર ઇન્વોલ્વ કરવામાં આવી હોય, ઇવન I am nowhere responsible for. They do not exist at all for me. કોઈ પણ ઇન્સાન એ સમયગાળા દરમિયાનનું મારી માટે હાલની તારીખે એક્ઝિસ્ટ કરતું નથી. અને દેટ ઇઝ ધ રિયાલિટી ઓફ શબાના, કે ધીસ વિલ રિમેન પરમનન્ટ. ધીસ ઇઝ નોટ અ ટેમ્પરરી ડિસિઝન. આઈ વુડ લાઈક ટુ સે શબાના એક વખત સંબંધ કટ કરે છે અને શબાનાની એક વખત ના થઈ જાય, એના પછી લાઈફ ટાઈમ શબાનાનું વસ્તુઓ ચેન્જ નથી થતી. એન્ડ ધ પ્રૂફ યુ કેન સી દેટ શબાના વોઝ નોટ એગ્રીડ ફોર મેરેજ. એને મેરેજ માટે શબાનાએ ક્યારેય હા નહોતી પાડી. તો હાલની તારીખે 40 વર્ષની ઉંમરે બી શબાના અનમેરિડ છે. This is the proof of stubbornness of Shabana. This is the proof of stubbornness. Yes, this is the proof of stubbornness of Shabana. जिद्दी पनो, जिद्दी है, दिल ये जिद्दी है.